હેલો વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન. ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન આઠમો પાઠ રાજ્ય બંધારણ નું ઘડતર અને એના લક્ષણો જે આપણે સમજી રહ્યા હતા એને આગળ વધારીએ છીએ. હવે પછીનો મુદ્દો છે એ આમુખ શું છે. બંધારણમાં આમુખ છે એ શું છે? આપણું જે ભારતનું બંધારણ છે એની શરૂઆત આમુખ થી થાય છે. આમુખ તો આમુખ શું છે? તો કે બંધારણની શરૂઆત છે એ આમુખ થી થાય છે. એટલે આમુખ છે એ બંધારણનું ભારરૂપ અને વિશિષ્ટ સ્થાન ધરાવતું તત્વ છે. આમુખ છે એ બંધારણનું હૃદય સ્વરૂપ છે, હાર્દ સ્વરૂપ છે અને વિશિષ્ટ સ્થાન ધરાવતું આ તત્વ છે. અને બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખમાં શું લખ્યું છે એને આપણે સમજીએ. ભારતના બંધારણનું હાર્દરૂપ અને વિશિષ્ટ આ તત્વ છે. બંધારણની શરૂઆત આમુખથી છે. આમુખમાં શું લખ્યું છે? તો પેજ નંબર 57 ઉપર ભારતના બંધારણનું પ્રથમ પેજ પાઠ્યપુસ્તકમાં આ રીતે આપ્યું છે. જુઓ, હવે એમાં આવું લખેલું છે. જુઓ, ભારતનું સંવિધાન એટલે ભારતનું બંધારણ, ભારતનું સંવિધાન આ ગુજરાતીમાં લખેલું છે. ભારતનું બંધારણ પછી આમુખ એમ લખેલું છે. જુઓ, આમુખ તો આમુખમાં શું લખ્યું છે? જુઓ તો કે અમે ભારતના લોકો, આમુખમાં પહેલો જ શબ્દ છે અમે ભારતના લોકો, એટલે આપણે સૌ ભારતીયો શું કરીએ છીએ? તો કે ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને, ભારતના લોકો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપના કરવાનો આવો સંકલ્પ કરવામાં આવ્યો છે. જો આમુખની અંદર હવે આ બધા શબ્દો છે ને, સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક આ જે છે શબ્દો, એને આ પાઠની અંદર વિગતે સમજાવવામાં આવ્યા છે. એટલે અત્યારે હું માત્ર તમને આમુખમાં જે બીજા અગત્યના જે સમજાવ્યા નથી એવા ટોપિક છે એની વાત કરીશ. તથા સર્વ નાગરિકોને પછી લખ્યું છે, ભારતના બધા જ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, ભારતના બધા જ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મળે, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા મળે તથા બધા જ નાગરિકોને દરજા અને તકની સમાનતા મળે, એમ કરવાનો અને તેઓ સર્વમાં
વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનું, ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1979 અરે સોરી 26 નવેમ્બર 1949 માક્ષર સુદ સાતમ વિક્રમ સંવત 2006 ના રોજ આથી આ સંવિધાન અપનાવી એને અધિનિયમિત કરી અમને પોતાની જાતને અર્પિત કરીએ છીએ। આવી રીતે ભારતના સંવિધાનના આમુખમાં લખેલું છે, બરાબર। હવે પહેલા શબ્દો છે એને આપણે રીતે સમજીશું, સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય મળે, ભારતના તમામ લોકોને સામાજિક રીતે ન્યાય મળે, આર્થિક રીતે ન્યાય મળે અને રાજકીય રીતે ન્યાય મળે। એને સામાજિક રીતે ન્યાય એટલે સમાજમાં કોઈ ઉચ્ચ નીચના ભેદભાવ નથી, બધા ભારતીયો છીએ, સર્વ છે એ એક સમાન છે। આર્થિક રીતે એટલે કોઈ ગરીબ નથી, કોઈ તવંગર નથી, બધા જ નાગરિકો એક સમાન દરજ્જો ભોગવે છે। અને રાજકીય એટલે અમુક જ વ્યક્તિઓ રાજકીય પાર્ટીઓ સાથે જોડાય અને અમુક જ વ્યક્તિઓ છે એ ઉચ્ચ હોદ્દાઓ પ્રાપ્ત કરે એવું ભારતમાં બનતું નથી। એટલે આને કહેવાય સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય બધાને મળે। ત્યાર પછી આપણા વિચારો રજૂ કરવાની, સ્વતંત્ર વિચારો રજૂ કરવાની આપણને અભિવ્યક્તિ આપવામાં આવી છે બંધારણમાં। ધર્મ, આપણે આપણો પોતાનો જે ધર્મ છે એનું પાલન કરી શકીએ, જે ધર્મ અપનાવવો હોય એ અપનાવી શકીએ છીએ એવી સ્વતંત્રતા આપવામાં આવી છે અને ધર્મની ઉપાસના કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે। ત્યાર પછી દરજ્જો અને તક, બધાને કોઈ પણ દરજ્જો પ્રાપ્ત કરવાની સમાનતા આપવામાં આવી છે, તો કોઈ ઉચ્ચ નીચના ગરીબ તવંગરના ભેદભાવ વિના દરેક વ્યક્તિ છે, ભારતની દરેક વ્યક્તિ છે એ કોઈ પણ હોદ્દો અથવા કોઈ પણ પદ છે એ પ્રાપ્ત કરી શકે છે એવી સમાનતા આપવામાં આવી છે। અને તકની પણ સમાનતા છે, બધા જ નાગરિકોને સમાન તક મળે એવી સમાનતા બંધારણમાં આપવામાં આવી છે, બરાબર। બધા જ વ્યક્તિઓનું ગૌરવ જળવાય, બધા જ ભારતના તમામ લોકોનું ગૌરવ છે એ જળવાય તથા દેશની એકતા અને અખંડિતતા, દેશના તમામ નાગરિકો છે, દેશ બાંધવો છે એ એક બનીને રહે અને આખો દેશ છે અખંડ રહે એવી બંધુતા, એને ભાઈચારાની ભાવના વિકસાવવાનો સંકલ્પ કરીએ છીએ। ભારતના તમામ નાગરિકો આ બાબતોનું પાલન થાય એ પ્રમાણેનો સંકલ્પ કરે છે, એટલે સોગંદ લે છે, હેને સંકલ્પ કરીને બંધારણ સભાએ જે 26 નવેમ્બર 1949 જે બંધારણ ઘડ્યું છે એ બંધારણને અપનાવીને, આપણે બધા બંધારણને અપનાવીને એને લાગુ કરીને અમે અમારી જાતને જ અર્પણ કરીએ છીએ। આપણે આપણું બંધારણ અપનાવી લાગુ કરીને આપણી જાતને જ અર્પણ કરવાનું, ભારતનો તમામ નાગરિક છે બંધારણને અપનાવે, બંધારણ લાગુ કરે અને આપણે પોતાની જાતને જ એ લાગુ કરીએ એવું બંધારણના આમુખમાં લખવામાં આવ્યું છે। બંધારણને અપનાવવાનું અને પોતાની જાતને અર્પણ કરવાનું, આપણી જાતને જ અર્પણ કરીએ એવું આ આમુખમાં લખવામાં આવ્યું છે। આગળ જઈએ,
1976 ना 42 માં બંધારણીય સુધારાથી ઈસવીસન 1976 માં બંધારણમાં સુધારો કરવામાં આવ્યો છે 42 નો આમુખની અંદર સાર્વભૌમ શબ્દ પછી સમાજવાદી બિનસાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા તેમજ રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રની અખંડિતતાનો પણ સમાવેશ કરવામાં આવ્યો જો આમુખમાં આ શબ્દો પહેલા નહોતા સમાજવાદી નહોતો બિનસાંપ્રદાયિક નહોતો રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રની અખંડિતતા આ શબ્દો છે એ આમુખમાં પહેલા નહોતા 42 ના બંધારણીય સુધારાથી એમાં ઉમેરવામાં આવ્યા આમુખ છે બંધારણના મૂળભૂત હેતુઓ ધ્યેયો આદર્શો તેમજ સિદ્ધાંતોને વાચા આપે છે આમુખનું કાર્ય શું છે આમુખ છે એક પાનાનું આમુખ છે એ ખાલી આમુખને વાંચી લ્યો તો તમને બંધારણ આખું સમજાય કે બંધારણના મૂળભૂત હેતુ જે છે બંધારણ ઘડવાનો જે હેતુ છે એ એના ધ્યેયો એટલે ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેના ધ્યેયો તથા ભારતના નાગરિકોના આદર્શો અને સિદ્ધાંતો એનો સમાવેશ આમુખમાં કરવામાં આવ્યો છે એટલે આમુખ છે એ આ બધાને વાચા આપે છે આમુખ બંધારણના ઉદ્દેશો થકી ભારતમાં કલ્યાણ સ્થાપવાની ઉચ્ચ ભાવનાઓ અને આદર્શોને સિદ્ધ કરવા ઈચ્છે છે એવું સ્પષ્ટ કરે છે આમુખ છે એ બંધારણના ઉદ્દેશો એટલે કે હેતુઓ થકી ભારતની અંદર કલ્યાણ રાજ ની સ્થાપના કરવાનો ઉચ્ચ ધ્યેયો છે એ સિદ્ધ કરે છે આમ આમુખ દ્વારા બંધારણના ઘડવૈયાઓના માનસનો પરિચય થાય છે આમુખ દ્વારા બંધારણના જે ઘડવૈયાઓ હતા બંધારણ સભામાં 389 જે સભ્યો હતા એનું માનસ ભારત પ્રત્યેનું કેવું હતું ભારતના ભાવિ પ્રત્યે લોકો શું વિચારતા હતા ભારતનું ભાવિ કેવું હોવું જોઈએ એનું અહીંયા પરિચય આમુખ દ્વારા આપણને મળે છે ત્યાર પછીનો મુદ્દો છે એ આમુખનું મહત્વ આમુખનું મહત્વ શું મહત્વ છે આમુખનું તો આમુખનું મહત્વ શું બંધારણમાં તો કે બંધારણમાં સૌથી પહેલા તો બંધારણનો જેને અભ્યાસ કર્યો છે અને એને જેનું અર્થઘટન કર્યું છે એ વ્યક્તિઓ આમુખને બંધારણનો આત્મા કીધો છે એટલે એનું વિશેષ મહત્વ છે કોઈ પણ કાયદાના ઘડતરમાં તથા તેને પૂરી રીતે સમજવામાં કે અર્થઘટનમાં માર્ગદર્શન મળે છે આમુખ ઉપરથી જ તમને કોઈ કાયદો ઘડવો હોય કાયદાનું ઘડતર કરવું એટલે કોઈ નવો કાયદો બનાવવો હોય અને કોઈ કાયદાને તમારે સમજવો હોય કે અર્થઘટન કરવું હોય તો એમાં તમને માર્ગદર્શન મળે છે કાયદાના હેતુ તથા તેના આદર્શ તેનો આદર્શ કાયદો ઘડવા પાછળ સંસદની નીતિ શું છે તે જાણવામાં આમુખ મદદરૂપ થાય છે કયા પ્રકારની મુશ્કેલીના નિવારણ અર્થે કાયદાને ઘડવામાં આવે છે તેનો નિર્દેશ આપણને આમુખથી સ્પષ્ટ થાય છે આમ આમુખ છે બંધારણનો અર્થ છે તો આમુખ છે બંધારણનો આત્મા છે બરાબર નવા કાયદાઓ ઘડવામાં
સમજવામાં અને અર્થઘટનમાં મદદરૂપ બને છે। પછી કાયદાનો હેતુ સમજવામાં મદદરૂપ થાય છે। જૂના કાયદાઓને સમજવા માટે અર્થઘટન કરવા માટે તે મદદરૂપ થાય છે। કાયદાઓના હેતુઓ સમજવા માટે એ મદદરૂપ થાય છે। કઈ પ્રકારની મુશ્કેલી દૂર કરવા માટે કેવા પ્રકારના કાયદાઓનું વર્તન કરવું જોઈએ એની આપણને માહિતી જે છે અથવા એને લગતું માર્ગદર્શન જે છે એ માર્ગદર્શન માટે પણ આમુક છે આપણને મદદરૂપ થાય છે। એ જ રીતે જૂના કાયદાઓ બદલી અને નવા કાયદાઓનું સ્વરૂપ આપવા માટે પણ આમુક છે એ મદદરૂપ થાય છે। આવી રીતે આમુક જે લખવામાં આવ્યું છે એક પાનું એ આપણા બંધારણનો અર્ક છે। કાયદાની કોઈ કલમ કે વિગતોમાં કોઈ અસ્પષ્ટતા કે વિસંવાદિતા ઉભી થાય, કાયદાનો હેતુ સ્પષ્ટ થતો ન હોય ત્યારે આમુક કાયદાની કલમને સમજવામાં તેનું અર્થઘટન કરવામાં મદદરૂપ બને છે। આમ આમુક બંધારણની જોગવાઈને સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે। જુઓ, ઘણા કાયદાઓ લખી લીધા પછી ઘડી લીધા પછી એને એમાં કદાચ કોઈ અસ્પષ્ટતા સમય સાથે બધું બદલાવું જોઈએ એ સમય સાથે ન બદલાય ને જૂનું જૂનું આપણે હેંકા કરીએ તો સમય સાથે નાગરિકોના વિચારો બદલાતા હોય તો એ પ્રમાણે કાયદાઓમાં પણ બદલાવ જરૂરી છે। એટલે કોઈ કાયદાઓની વિગતમાં અસ્પષ્ટતા હોય કે વિસંવાદિતા હોય ઊભી થાય, હેતુ સ્પષ્ટ થતો ન હોય તો ત્યારે તમારે એ કાયદાઓની સમજમાં અને અર્થઘટન કરવામાં આમુખ ઉપર આધાર રાખવાનો છે। આમુખ શું કહે છે એ પ્રમાણે એ કાયદાનો અર્થ કાઢવાનો થાય। આમ આમુખ છે એ બંધારણની જોગવાઈઓને સમજવા માટેનું હોકાયંત્ર છે, હોકાયંત્રની ગરજ સારે છે। આમુખ છે રાષ્ટ્રની બંધારણની જોગવાઈઓ સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે। આમુખ છે એ રાષ્ટ્રની એકતા અખંડિતતા અને નાગરિકો વચ્ચેની બંધુત્વની ઊંડા ભાવનાઓ અને આદર્શોનો પડઘો છે। આમુખને ઉચ્ચ આદર્શો તથા ધ્યેયોનું પીછબળ છે। સાથે સાથે આમુખ છે રાષ્ટ્રની એકતા, રાષ્ટ્રની અખંડિતતા અને નાગરિકો વચ્ચે ભાઈચારાની ભાવના ઉમદા ભાવના વિકસે, ઉમદા ભાવનાઓ સ્થાપિત થાય એવા આદર્શોનો પડઘો છે એ આમુખમાં જોવા મળે છે।
એટલે આમુક છે ઉચ્ચ આદર્શો અને ધ્યેયો છે એનું પીઠબળ છે. તો આવી રીતે આમુકનું ખૂબ જ મહત્વ છે આપણા બંધારણમાં. હવે ત્યાર પછીનો ટોપિક છે એ આમુકના આધારસ્તંભો. આમુકના આધારસ્તંભો જે છે એ મેં તમને કીધું એમ નવા જે શબ્દો આવ્યા લોકશાહી, સમાજવાદી, બિન સાંપ્રદાયિકતા, આ જે શબ્દો નવા ઉમેરવામાં આવ્યા એ શું કામ ઉમેરવામાં આવ્યા એની સમજ છે. અને ત્યાર પછી બંધારણના લક્ષણો છે એને આપણે નેક્સ્ટ પીરિયડમાં સમજીશું. અહીંયા આ પીરિયડ આપણે પૂરો કરીએ છીએ. તો આટલી વિગતો જે છે એ વિગતો વાંચી અને તૈયાર કરી લેવાની છે. વિડીયો બે વખત જોઈ લેવાના છે અને આગળ એનો અભ્યાસ આપણે ચાલુ રાખવાનો છે. અહીંયા પીરિયડ આપણો પૂરો કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.